પાણી ભરેલું, બરાબર છે। હવે આપણો કપ કેવો છે? પાણી ભરેલું। શું જોતા છે? પ્રવૃત્તિ, વૈજ્ઞાનિક કારણ સમજતા છે, વૈજ્ઞાનિક કારણ પ્રેક્ટિકલી જોતા છે કે પાણી ભરેલા કપને સળગાવીએ તો એ સળગતો નથી। તો બાળકો આ ભાગ સળગી જાય, કેમ? કેમ કે એ ભાગમાં શું છે? એકલું કાગળ જ છે, નીચેના બલ્બે તમને બતાવ્યું છે, બરાબર। પણ આ વચ્ચેનો જે ભાગ છે તે કોની સાથે ક્રિયાના સંપર્કમાં છે? તો કે પાણી સાથે સંપર્કમાં છે, બરાબર છે। એટલે એને આપણે શું કરવાના? સળગાવવાના છે। ભાગ છે ને કાળો થઈ જશે નીચેથી। કાળો કેમ થાય? કે આપણે છઠ્ઠા પાઠની અંદર મીણબત્તીવાળો સવાલ શીખી ગયા છે કે કાર્બનના કણોનું દહન થાય એટલે ભાગ કેવો થઈ જાય? કાળો। તમે સાદું તમારા ઘરે બી ઘીનો દીવો કરેલો હોય ને ભગવાનને આમ કરીને આમ પગે પડો તો તમારા હાથમાં બી કોઈ વખત કાળું કાળું થઈ જાય। બહુ દૂર જવાની જરૂર નહીં, મને ગણપતિ 10 દિવસ હોય ત્યારે આપણે અખંડ દીવો બાળીએ, તો અખંડ દીવાની અંદર પેલી મેશ જમી જાય, બરાબર છે? લાઈક ધીસ। નાઉ હવે આપણે જોઈએ શું કરવાના? તો કે આને આપણે ગરમ કરીએ, બરાબર। જો આ સપાટી સળગવા માંડી, કઈ? તો કે જે બહારની છે તે એ સળગવાની છે। કેમ એ સળગવાની? કારણ કે એક વાર જો અહીંયા બી સળગી ગયું, કારણ કે એ પાણી સાથે સંપર્કમાં નથી। મેં એકદમ ઉપરના ભાગ પર મૂકું છું કારણ કે તમને ખબર છે જ્યોતનો સૌથી ઉપરનો ભાગ વધારે ગરમ હોય છે। પંખો ચાલે ને એટલે હવા આવ્યા કરે। સળગે છે? ના, નથી સળગતું। પ્રૂફ થયું? પ્રૂફ થયું। આપણે આ જોવાનું હતું ને કે સળગે કે નહીં સળગે, નહીં સળગ્યું ને। લગભગ અડધી મિનિટ તમે પકડી જ રાખ્યું। અડધી મિનિટ શું? હવે આપણે આ સાદો કપ છે હે તેનો એમ પકડી રાખું, ચાલો આ તરત સળગવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર છે કે નથી? આપણે આટલા આના કરતા તો વધારે સમય જ આપણે શું કર્યું એને ઉપર રાખ્યું, પણ સળગ્યું, બરાબર છે? એટલે આને આપણે મીણબત્તીની જ્યોત ઉપર મૂકી રાખીએ તો એ સળગવાનું નથી, તમારી સમજ, બરાબર છે? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। વળી પાછા આજે શીખીએ જે આજે સ્કૂલમાં સમજાવેલું હતું તે। કોઈ કારણોસર તમે શાળામાં આવી શકતા નથી, તેથી જે શાળામાં ભણાયું તે વળી પાછા આજે આપણે અભ્યાસ કરીએ। લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું શીખેલા? તો કે માસિક સ્ત્રાવ નામનો 5 માર્ક્સનો ખૂબ જ અગત્યનો સવાલ, બરાબર છે? હવે આજે આપણે એ શીખવાના છે કે સંતતિનું લિંગ નિશ્ચયન કઈ રીતે થાય। આની આગળ તમે એક સરસ મજાનું વૈજ્ઞાનિક કારણ આપણે જે પાણી ભરેલા કપની અંદર ને મીણબત્તી ઉપર અથવા તો કોઈ બી જ્યોત ઉપર આપણે મૂકીએ તો એ શું થાય છે? સળગતો નથી। એ તમે નિહાળો જે મેં ક્લાસમાં આજે પ્રવૃત્તિ કરાવી। નેક્સ્ટ ટોપિક, સંતતિમાં લિંગ નિશ્ચયન કઈ રીતે થાય છે? સંતતિમાં લિંગ નિશ્ચયન એટલે સંતતિ એટલે બાળક, લિંગ નિશ્ચયન એટલે કે છોકરો છે કે છોકરી તે ખબર પડે। નાવ વિદ્યાર્થી મિત્રો હવે શરૂ કરી દઈએ। વાત કરીએ તો પુરુષ અને સ્ત્રી। આને પાડી દીધો કોષ। કોષની અંદર આ છે કોષ કેન્દ્ર। કોષ કેન્દ્રની અંદર દરેક વિદ્યાર્થીને ખબર છે કે આ રોગી જેવા શું આવેલા છે? રંગસૂત્રો આવેલા છે। પણ મનમાં પ્રશ્ન થાય, સરા કેટલા રંગસૂત્રો આવેલા છે? અમને એટલીસ્ટ એટલું તો ખબર હોવી જોઈએ ને। તો 23 જોડ રંગસૂત્રની આવેલી છે। કેટલી જોડ? 23। મારા માથા અને મારા કાળા માથાવાળા નાના નાના વાળવાળામાં બી અને લાંબા લાંબા વાળવાળી છોકરીઓમાં બી કોષ આવેલો છે। કોષની અંદર કોષ કેન્દ્ર આવેલો છે અને કોષ કેન્દ્રની અંદર જે દોરી જેવી રચના છે તેને રંગસૂત્ર કહેવાય। અને રંગસૂત્ર કેટલા આવેલા છે? તો કે ભાઈ 23 છે। 23 જોડ રંગસૂત્ર જે છે એમાંથી 22 જોડ રંગસૂત્ર એક સરખા છે। કેટલા? 22 જોડ। તો
એનો અર્થ તો એમ થયો કે છેલ્લી જે જોડ છે તે અલગ અલગ છે। 23 જોડ એને તમારે 46 રંગસૂત્ર કેવા હોય તો કહી શકો જોડ, બરાબર। એટલે 22 જોડ એક સરખી છે, પણ જે 23મી જોડ છે તે કેવી છે, આખી અલગ છે। તો એ જે 23મી જોડ આ બે દોડવું પડે જોડ છે, તો પુરુષની અંદર X રંગસૂત્ર આવેલું છે અને બીજો જે રંગસૂત્ર છે તે Y છે। તો આ જોડ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો, એક રંગસૂત્ર X એક રંગસૂત્ર Y, 23મી જોડ બે રંગસૂત્ર એક્ઝેક્ટલી સ્ત્રીની અંદર એક રંગસૂત્ર X અને બીજો રંગસૂત્ર પણ X જ છે, એટલે 22 બંધોમાં સરખી। આજે 23મી જે પુરુષની અંદર છે તે X અને Y, સ્ત્રીની અંદર છે તે X અને X। બાળકો હવે પ્રજનન કરવાનું એટલે પુરુષ અને સ્ત્રીના જે કોષ છે તે એકબીજા સાથે ભેગા થવાના। ધારો કે આ સ્ત્રી જે છે XX રંગસૂત્ર તે તો એના શરીરમાં જ રહેવાના ને, કોના રંગસૂત્ર સ્ત્રીના શરીરમાં આવવાના, તો કે ભાઈ પુરુષના રંગસૂત્ર। ધારો કે પુરુષના શરીરમાંથી X નામનો રંગસૂત્ર સ્ત્રીના શરીરમાં આવ્યું, સ્ત્રી પાસે ઓલરેડી X તો હતું છે, પુરુષમાંથી X આવ્યું એટલે પેટની અંદર ગર્ભાશયની અંદર છોકરીનો જન્મ થાય, ઉદ્ભવ થાય। ધારો કે X તો સ્ત્રી પાસે ઓલરેડી છે, પુરુષના શરીરમાંથી Y રંગસૂત્ર સ્ત્રીના શરીરમાં આવ્યો તો છોકરો જન્મ લેશે। એક્ઝેક્ટલી તમારે સામે રેડી છે। સ્ત્રી તો બિચારીના રંગસૂત્ર લઈને એવી પોતાની પાસે રહીને બેસવાનું છે, ચેન્જ પણ કરવાનું છે। ધારો કે પુરુષનામાંથી X રંગસૂત્ર આવ્યું, પુરુષનામાંથી Y રંગસૂત્ર આવ્યું, ધેટ મીન્સ બાળક છોકરો આવવાનો કે છોકરી એ કોનું રંગસૂત્ર નક્કી કરે છે, પુરુષનું, કારણ કે સ્ત્રીનું રંગસૂત્ર તો કેવું છે XX ધરાવતું છે, એટલે આમાંથી X આવ્યો તો છોકરી, આમાંથી Y આવ્યો તો છોકરો, ડિપેન્ડ્સ ઓન ધીસ નોટ ધીસ। છોકરો બને કે છોકરી એ આધાર રાખે પુરુષ, સ્ત્રી પર એ આધાર રાખતો નથી, કારણ કે આપણા સમાજની અંદર આવું એક દૂષણ છે કે છોકરો જન્મે કે છોકરી એ ડિપેન્ડ્સ કોના પર રાખે, સ્ત્રી પર। સૌભ વિદ્યા કાંઈ પેટો બધા પછાત વર્ગના માણસો એવું માનતા હોય તમને ખબર હોય, પણ સાયન્સ આપણને સમજાવે છે કે એ વાત તદ્દન ખોટી છે। છોકરો આવે કે છોકરી ડિપેન્ડ કોના પર કરે, પુરુષ। એટલે આ સંતતિમાં લીક નિશ્ચય એ ટોપિક પૂરો થયો। નેક્સ્ટ ટોપિક, આપણા શરીરની અંદર 8મા ધોરણ સુધી 3 ગ્રંથિ આવેલી છે, એડ્રિનલ, થાઇરોઇડ અને સ્વાદુપિંડ। હવે વાત કરીએ તો કે એડ્રિનલ, બાળકો અંતઃસ્ત્રાવ, અંદર સ્ત્રાવ ઉત્પન્ન થાય, શરીરની અંદર ઉત્પન્ન થાય એટલે અંતઃસ્ત્રાવ। કોણ ઉત્પન્ન કરે અંતઃસ્ત્રાવ, તો કે ભાઈ ગ્રંથિ, કોણ ઉત્પન્ન કરે, ગ્રંથિ। તો આ જે એડ્રિનલ નામની ગ્રંથિ છે એ કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે, તો કે ભાઈ એડ્રિનાલિન। પરીક્ષામાં પૂછીશ એડ્રિનલ ગ્રંથિ કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, એડ્રિનલ। એનાથી શું, ધારો કે આપણે ચિંતામાં હોઈએ, તણાવમાં હોઈએ, ગુસ્સો આવી જતો હોય તો આ બધી વસ્તુઓ પર નિયંત્રણ રાખવાનું કામ કોણ કરે, એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો એડ્રિનલ। વાત કરીએ તો થાઇરોઇડ, તો થાઇરોઇડ શું ઉત્પન્ન કરે, થાઇરોક્સિન, બરાબર। આ થાઇરોઇડ ગ્રંથિ કેટલા આવેલી હોય, ગળામાં હોય। તમે એવું સાંભળેલું હશે કે ભાઈ અમને થાઇરોઇડ થયો છે, એની રિપોર્ટમાં થાઇરોઇડ આવેલો છે, ડૉક્ટર દવા લેવા કહે છે, સમજ પડે। તો આ થાઇરોઇડ સિગ્નલ શું, આ ગળું છે તે મોટું થઈ જાય, મોટું થઈ જાય ને પછી શું થાય, ગોઈટર નામનો રોગ,
ગળું આખું મોટું થઈ ગયેલું હોય, આખો મોટો ચાવો ભાગ બહાર આવી ગયેલો હોય એને ગોઈટર ના પડે. સ્વાદુપિંડ ઓકે ભાઈ, ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે. હવે ઇન્સ્યુલિન એટલે શું? આ બધી ગ્રંથિ, એ બધી ગ્રંથિ શું ઉત્પન્ન કરે? અંતઃસ્ત્રાવ. એ સમજવું. એડ્રિનલ થાઇરોઇડ સ્વાદુપિંડ ઇન્સ્યુલિન શું છે? બાળકો, તમે એવું સાંભળ્યું હશે કે ડાયાબિટીસ નામનો રોગ થાય છે. ડાયાબિટીસને શુદ્ધ ગુજરાતીમાં મધુપ્રેમ નામનો રોગ કહેવાય. મધુપ્રેમ એટલે કોઈ મધુ નામની છોકરી સાથે પ્રેમ નહીં, એનું શુદ્ધ ગુજરાતી છે કોનું? ડાયાબિટીસ. બરાબર? એટલે આ ઇન્સ્યુલિન સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થાય અને પછી આપણને એવું બોલે કે ભાઈ શુગર થયું છે, ઇન્જેક્શન લેવા પડે, દવા લેવી પડે. બરાબર છે? એટલે આજે શાળાની અંદર આટલા ટોપિક છે. સંતતિનું લિંગ નિશ્ચય, જો પુરુષમાંથી એક્સ તો છોકરી, કે ત્યાંમાં તો ઓલરેડી એક્સ છે. પુરુષમાંથી વાય તો છોકરી, ત્યાંમાં તો એક્સ છે. 3 પ્રકારની ગ્રંથિ શરીરમાં ઉત્પન્ન થાય એવા અંદર ઉત્પન્ન થાય એટલે અંતઃસ્ત્રાવ. એડ્રિનાલિન ગુસ્સો, તણાવ, ચિંતા એને શું કરે? નિયંત્રણમાં રાખે. થાઇરોઇડ, થાઇરોક્સિન, ગોઈટર નામનો અને સ્વાદુપિંડનો ઇન્સ્યુલિન. આટલું આજે આપણે ચલાવ્યું. જેટલું ચલાવ્યું એટલું પીડીએફ ફાઇલની અંદર મોકલી આપીશ. બરાબર છે? સમજવાનો પ્રયત્ન કરજો બાળકો, ખ્યાલ આવશે. બીજી વખત વિડિયો લેક્ચર જોજો. ઓકે, ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને બાય.